દર્શક મિત્રો, આજે હું તમને સરદાર પટેલની ગૌરવગાથા સંભળાવીશ। શિલ્પી જે મૂર્તિ કંડારે છે, પણ સરદાર વલ્લભભાઈ પટેલ એવા શિલ્પી હતા કે જેણે આખા ભારતને કંડાર્યું હતું। તેથી જ અખંડ ભારતના શિલ્પી કહેવાયા હતા। માતૃભૂમિની રક્ષા કાજે શિવાજી અને લક્ષ્મીબાઈ જેવા વીર પુરુષોનો જન્મ થયો હતો। તેવી જ રીતે ભારત દેશની સ્વતંત્રતા માટે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોનો જન્મ થયો છે। ઘણી વખત માણસોની અસમજને લીધે ખરાબ કાર્યો થતા હોય છે, ત્યારે કોઈક સારો માણસ આવીને ત્યાં શાંતિ સ્થાપવાનું કામ કરે છે। ક્યારેક નાસમજ માણસો આવા શાંતિ ચાહકોનું ન પણ માને અને પોતાના જુનૂનને આગળ રાખે છે, ત્યારે આવા નાસમજ માણસોને અટકાવવા કાયદો પણ વાપરવો પડતો હોય છે। આવો જ બનાવ ભારત દેશ આઝાદ થયો ત્યારે બન્યો હતો। સપ્ટેમ્બર 1947માં કોમી ઉલડો ફાટી નીકળ્યા હતા। બધે મારામારી અને કાપાકાપી હતી। વાતાવરણ ડહોળાયું હતું। બહાર નીકળી શકાય તેમ ન હતું। જીવ બચાવ પણ મુશ્કેલ હતો। આવા સમયમાં આપણા ગૃહપ્રધાન ગાડી લઈને ત્યાં પહોંચી ગયા હતા। પરિસ્થિતિનો તાગ મેળવ્યો। તે વખતે દિલ્હીની સિવિલ પોલીસોમાં 60% અને હથિયારધારી પોલીસોમાં 80% મુસ્લિમ હતા। તેમાંથી 250 જેટલા સશસ્ત્ર કોન્સ્ટેબલો ભાગીને મુસ્લિમ હુલ્લડખોરો ભેગા મળી ગયા હતા। હવે ગૃહપ્રધાનની જવાબદારી આ હુલ્લડખોરોને અટકાવવાની હતી। વિલંબ ચાલી શકે તેમ ન હતો। જે કાંઈ નિર્ણય લેવાનો હતો તે તાત્કાલિક લેવાનો હતો અને ગૃહપ્રધાને નિર્ણય લઈ પણ લીધો હતો। તેમણે અર્ધલશ્કરી બળોમાંથી ગુરખા સૈનિકોને બોલાવી લીધા। હુલ્લડોને અટકાવવાનો આદેશ આપી દીધો। ગુરખા સૈનિકો બહાદુરીપૂર્વક લડ્યા અને હુલ્લડોને અટકાવ્યા। હુલ્લડખોરો પણ પકડાઈ ગયા। તે વખતે દિલ્હીની અદાલતોમાં મોટાભાગના ન્યાયાધીશો મુસ્લિમો હતા। તેમાંથી જે શંકાસ્પદ લાગ્યા તેમાંથી કેટલાકની બદલી કરાવી નાખી, તો કેટલાકને રજા પર ઉતરી જવાની ફરજ પાડી। તોફાનો શાંત થયા। તાકીદે પોલીસોની ભરતી કરી, જેમાં 80% હિન્દુ પોલીસોની ભરતી કરીને 80% હિન્દુ પોલીસોની ભરતી કરીને હિન્દુ મુસ્લિમ તફાત ઘટાડી સમતોલ કર્યો। પરિસ્થિતિ શાંત પડી। આવો સચોટ નિર્ણય લેવા ગૃહપ્રધાન એટલે ભારત દેશની શાન અને ગુજરાતનું ગૌરવ એવા સરદાર વલ્લભભાઈ પટેલ હતા। આ પરથી આપણે શીખ મળે છે કે આજના સમયમાં પણ નેતાઓ આવો સચોટ નિર્ણય લઈને કામ કરે તો દેશમાં ફરી શાંતિ અને સમૃદ્ધિ આવી જાય અને દેશ ફરી સોને કી ચિડિયા બની જાય। અસ્તુ, જય હિન્દ, જય ભારત।